મારી ખીલાયેલી ઓબાવાડીમાં કોઈ દાડો હડકાયો બાવળીઓમાં ઉભવા દેતી આય માઢુડી આય માઢુડી આય માઢુડી આય માઢુડી આય મીતુઆ લાલભા ડીગુભા રોહિત જગત કાલ મેળો મારતી હતી કોમનું પૂરું થઈ ગયું કોમનાથી હવે કશું ના થાય પણ એ દાડ મારી કન્યાની કાઢી ના ગઈ તું બોલી દી હોય તારી મારી વેલા મારું હારેની બાજી જીતમો ના ભેવરું તો લાલભાની પેલડી ઢોલું આજી જોય આજ તો આજ વાનું નોમ કવડાઈ જોય તેના તાલુકે 14 પરગણે આગો શીખો કરીને તું કાળેટીની ધરતી ઉપર બેઠો હોય મને રોક ભજે તું ખાવતું નથી ભલું તો મરદ ના ભલું બાકી ડીગું ભા લાલભા ધંભા કહેવાય છે રોહિત સિંહ લોકનો કોઈ દાડો સંગ કરતી ફોકેદાર તું બેઠી હોય તો કોઈ દાડો ભીખ માગવાના દાડા ના આવે લાલભા કહેવાય છે કાવતરો કરવા વાળા તો આજે કરવાના કાલે કરવાના રોહિત સિંહ લેબુ વાળવા વાળા આજે વાળવાના કાલે વાળવાના અર તારી માની વેરા મારું અર તારી માના દુશ્મન મારું એક નહીં 70 લેબુ વાળજે અર તારો વાળેલો લેબુ બેઠી ને જોઈને નાપી દઉં તો મારું કન્યા વાળીનું વેણ છે ધૂણો મારી મેલડી વાત સુંદડીએ રંગ લાજો તારો મોહ લાજો તારી ચુંદડીના ચટકા ચાલ સુંદડીએ રંગ લાજો આન કહેવાય છે તારા જેવી મરદ માતા ભેડી હોય તો દુશ્મન ના કહી દેવાનું હવે અમારો સમય મારી માતા લાવી છે આન કહેવાય છે તમારા હોબુ કોઈ વાગરી કરી જાય ફરી સભાએ વ્યાઘોરીને ના મારું આય ફેદોડીને ના મારું ભટકાડીને ના મારું તો મારું ગોડીનું વેણ છે મારી માસીનું આગવું નિશાન રાખનારી મારી બરોણા વઢિયાર કરનારી મારી કાગવેણમાં વાહો કરનારી ઘોડિયા મારી સંભલપુરના ઝાડવાની મારી બહુચર તારો ઇતિહાસ બહુ જુદો સભાવાળો કહેવાય છે જે દાડો બહુચરાજીમાં ચોર પડ્યા હતા અને ચોરે કે છે કુકડાયો ના પેટમાં જણું ત્યાં એ દાડ મારી બહુચર તુએ ચોરના પેટમાં કુકડા બોલાયા તમારા માટે બજારમાં
પગમાં ભમરીઓ ભાલો લઈને ખરા ખરીના ખેલમાં બારવટીયું ખેલવા ઉતરી ના પડું તો મારું કૌશલનું વેસ સંભલપુરના ઝાડોની મારી ઓકળેદારોની ઓકળેદાર મારી ફોકેદારોની ફોકેદાર બહુ સરાવ પણ કાણેટીના વાઘેલા કહેવાય છે લાલભાઈ લાલભા કહેવાય છે દુશ્મન વિચારમાં પડ્યો છે ચોથી લાવે છે સબનું પૂરું પાડે છે પણ તારી માના દુશ્મન મારું અમારા કોઈ જવાની જરૂર નથી અમારા ઘરે અમારા બાપની માતા અખા પાકર બેઠી દુશ્મન વાઘેલા કહેવાય છે દુશ્મન આપણા ઘરની પથારી ફેરવવા રોજ કે છે દર રવિવારે જેવું બદલે છે અને ડેન્જર માતાઓના ભૂવા ફોડે છે કાવતરો કરવા મથીરો છે પણ એને ક્યાં એક દાડો તું ફરીને થાકી જાય વાઘ જેવી માતા લઈને બેઠો છું એવો વાઘ જેવો ગોગો લઈને બેઠો છું તારો ગલતો કોઈ દાડો નહીં વાગવા દઉં એક દાડો દુઃખ ના દુઃખ હતું ચોફેરે દુઃખના વાયરા વાતા હતા જીલઈનું ગામ મારાઈની તલવાર આવો સમય હતો દુશ્મન ચોકે બેહી ભાગોરે બેહી અમારા ઘરની વાતો કરતો તો એ દાડ મારી ધીરુ દાદાના લેખની મેલડી બોલી હોય એ દાડ મારા લાલભાને એક વર્ષે શ્રાવણ ને બીજી વર્ષે શ્રાવણ બીજી વર્ષે ભાદરવાના વહુ આયા પણ એ દાડ તું બોલી હોય મેળો મારવા વાળોના મુઠામાં ગયડું બોધવા ના દઉં તો ધંભા તારી મેલડી નથી મારી બાપાના ઓરતાની મારી કલિયાની કારી નાગણી તું બેઠી હોય તો કોઈ દાડો ભીખ માગવાના દાડા ના આવે અને કહેવાય છે